આજે આપણે લેક્ટોઝ ફ્રીનું દહીં મેળવશું. આ લેક્ટોઝ ફ્રી દૂધ છે, આપણે એનું દહીં મેળવશું. આપણે ધીમે તાપે દૂધ કરશું, ઉફાણું આવે ત્યાં સુધી. દૂધ ગરમ થાય છે, ઉફાણું આવે પછી મેળવશું. આ દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાની નાની કચોરીમાં કાઢશું, મેળવશું. પછી ઠંડુ થઈ જાય ને એટલે આ દૂધમાં તર હોય ને તો ગળણી મૂકીને ગાળી લેવાનું. ગરમ છે, નવસેકું થાય ને પછી મેરવણ નાખવાનું અંદર. આ ઠરી ગયું છે, નવસેકું થઈ ગયું છે. હવે આમાં તર વળી ગઈ છે તો ઉપરથી કાઢી લેવાની. આ તર બધી કાઢી લીધી છે. હવે આપણે મેરવણ નાખશું. ચાલુ મેરવણ છે, થોડું થોડું નાખવાનું પછી આમ હલાવવાનું. મેરવણ નખાઈ ગયું છે. હવે ઓવનમાં હું રાખી દઈશ, સાંજ સુધીમાં થઈ જશે. ઓવનમાં રાખીશ એટલે ગરમાવો આવે ને એટલે જામી જશે. પછી આના ઉપર સાની ઢાંકી દેવાનું ને કપડું રાખી દેવાનું. એ રીતે કપડું ઢાંકી ને 4 કલાક લાગશે દહીં મેળવતા. દહીં હવે ફ્રીજમાં રાખી દેશું, ખાટું ના પડે એટલા માટે.